શ્રી વલ્લભાધીશજી છે. આજે આપણે શ્રીકંઠમાં ધરાતું કટુક, જે શ્રીકંઠના આભરણમાં આવે છે, તે બનાવીશું. સૌ પ્રથમ બે સોય લીધી છે, જેમાં દોરા પરોવી રાખ્યા છે, વ્હાઇટ મોતી છે અને કટુકનું પદક છે. સૌ પ્રથમ એક સોયમાં મોતી પરોવો, ફરીથી એ જ સોયમાં બંનેમાંથી એક જ મોતી કાઢવાનો છે. આ રીતે એવી જ રીતે ફરી એક મોતી લો. આ રીતે એક દોરામાં બે મોતી કરી નાખો. હવે બંને છેડાને અલગ અલગ કરી દો. આ બંને છેડા અલગ થઈ ગયા. હવેથી શું કરવાનું છે કે એક છેડામાં પાંચ મોતી લો અને એક છેડામાં ચાર. આ પાંચ મોતી લીધા, હવે એક છેડામાં ચાર લેવાના છે. હવે શું કરવાનું છે કે કટુકનું પદક પરોવવાનું છે. તો આ જે ચોરસ પદક છે, કટુકના પદકમાં આ રીતે બે નાકા આવશે, તો એ પરોવી લો. આ રીતે હવે ચારવાળા મોતીનો ભાગ ઉપરની સાઈડ, પાંચવાળા મોતીનો ભાગ નીચેની સાઈડ આવશે. તો ઉપરની સાઈડમાં ફરી ચાર પરોવી લો. આ ચાર પરોવ્યા, હવે અહીંયા પાંચ. નીચેના ભાગમાં એક મોતી એટલે વધારે લીધો છે કે ગોળ થઈને રહે, નહીં તો બાજુબંધ જેવું થઈ જશે. શ્રીકંઠમાં આભરણ થોડું આમ ગોળાઈ હોય ને તો સરસ રહે. હવે શું કરવાનું છે કે ફરી પહેલાંની જેમ બંનેમાંથી એક એક મોતી કાઢવાના છે. તૈયાર છે આપના ઠાકોરજીને કંઠમાં ધરાવવાનું કટુક. હવે ગાંઠ બંને છેડા પર ગાંઠ મારી અને તમારે પેલા શ્યામ દોરા બાંધી દેવાના અને પછી આ રીતે શ્રીકંઠમાં ધરાવી દેવાનું. પાછળથી આ જે બે છેડા હોય ને એને આમ ગોળ ગોળ કરી દેવાનું અને સેજ લગાવ કરી દેવાનું એટલે વળું નહીં થાય. તૈયાર છે કટુક. શ્રી વલ્લભાધીશ કી જય.